છો મિત્રો? મજામાં છો? તમારું અમારી એસએમ પટેલ ફેમિલી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભૂંગળા બટેકા. તેના માટેની જરૂરી સામગ્રી: નાના બટાટા જે બાફીને લીધા છે, લસણની પેસ્ટ, દાડમના દાણા, ડુંગળી, ઝીણી સમારેલી કોથમીર અને ભૂંગળા. હવે આપણે એક બાઉલની અંદર પેસ્ટ તૈયાર કરી દઈશું. 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો. હવે તેની અંદર આપણે પાણી નાખી અને પેસ્ટ બનાવી લઈશું. એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે, 1 ચમચો જેટલું. તેની અંદર આપણે જીરું નાખશું. જીરું બરાબર સંતળાઈ જાય એટલે તેની અંદર આપણે હિંગ નાખશું. પછી આપણે જે લસણની પેસ્ટ બનાવી હતી તે નાખશું. જો તમે લસણ ના ખાતા હોય તો આને સ્કીપ બી કરી શકો છો. એક મિનિટ જેટલું આપણે આ લસણને સાંતળી લઈશું. હવે આપણે તેની અંદર 5 ચમચી હળદર નાખશું. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે તેની અંદર એડ કરી લઈશું. હવે આપણો મસાલો આની અંદર સરસ તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને થોડું પાણી નાખશું. તમે જોઈ શકો છો કે મસાલો બરાબર શેકાઈ ગયો છે. હવે તેની અંદર આપણે જે બાફેલી બટાકી હતી તેને આપણે ઉમેરી દઈશું. અને એને મસાલા સાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે દરેક બટાકી ઉપર મસાલો સરસ રીતે કોટેડ થઈ ગયો છે. હવે ધીમી ફ્લેમે તમે 5 મિનિટ માટે આવી રીતના શેકી જવાનું, એટલે મસાલો બટાકીની અંદર બરાબર થઈ જાય.
હવે આપણે આ બટાકી ઉપર કોથમીર નાખી દઈશું. આપણી બટાકી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભૂંગળાને તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ભૂંગળા તળી લઈશું. આવી રીતના આપણે ભૂંગળાને તળી લેવા. હવે સર્વિંગ પ્લેટમાં આપણે ભૂંગળા બટેકા તૈયાર કરીએ. આપણા ભૂંગળા બટેકાની ડીશ તૈયાર થઈ ગઈ છે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમને આ રેસીપી કેવી લાગી એ માટે કમેન્ટ કરો. થેન્ક યુ.